નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે। તો મિત્રો, ગુજરાત ઉપર જે સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું હતું તે ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે, જેના કારણે ગુજરાતમાં આગામી 7 દિવસ ગાજવીજ સાથે અને ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। મિત્રો, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, કચ્છ અને મધ્ય ગુજરાતનો સમાવેશ કરવામાં આવે છે। તો મિત્રો, આવનારા 7 દિવસ ગુજરાતમાં ભારેથી અતિભારે અને વાવણી લાયક વરસાદ થવાની પૂરેપૂરી સંભાવનાઓ છે। તો મિત્રો, અમારી આ માહિતી તમને ગમી હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો। ધન્યવાદ।